हेलो डियर फ्रेंड्स, वेलकम टू द मैकफर्स्ट चैनल। माई सेल्फ आर एच प्रजापति एंड माई कलीग मिस्टर शिवम मोदी, वी आर वेलकमिंग यू टू द मैकफर्स्ट चैनल। अपने मिकेनिकल ड्राफ्टिंग नी जे सीट चाली रही है यम छठी सीट है इंटरसेक्शन एंड पेनिट्रेशन, एम अपने बे प्रॉब्लम चलाई दीदा, आज तीजो प्रॉब्लम चलावानो छे। सो डेटा इज अ वर्टिकल सिलिंडर ऑफ 50 mm बेस डायमीटर इज पेनिट्रेटेड बाय अ स्क्वेर प्रिजम हेविंग 25 mm बेस साइड। तो सौथी पहला तो अपने डेटा में शू आप्यु छे, सिलिंडर। तो आ सिलिंडर छे जेनो डायमीटर 50 mm छे, अपने अहीं हाइट मेन्शन नहीं करेली, तो आप एज्यूम कर लेशू कि तेनी हाइट छे 80 mm। तो अपने 50 अने 80 नो एक सिलिंडर छे, इट इज पेनिट्रेटेड बाय अ प्रिजम, स्क्वेर प्रिजम, अने एमा डायमीटर छे, डायमेंशन छे 25 mm। तो आ एक स्क्वेर प्रिजम छे कि जेनी एक साइड छे 25 mm, एनी पण हाइट नथी आपेली, तो वी विल एज्यूम एट 60 mm हाइट। हवे आ सिलिंडर में आ एक प्रिजम छे, आने आ रीतना पेनिट्रेट करवानो छे वच्चे थी पसार करी, तो तमने आ रीतना देखाशे फ्रंट व्यू में, बराबर। तो तेनो फ्रंट व्यू अने टॉप व्यू अपने दोरवाना छे। नेक्स्ट डेटा में शू छे, बोथ द एक्सिस आर एट राइट एंगल एंड फेसिस ऑफ प्रिजम आर इक्वली इन्क्लाइन टू एचपी एंड वीपी। तो प्रोजेक्शन दोरो एंड शो कर्व्स ऑफ इंटरसेक्शन इन इट। तो बंने नी एक्सिस पण आपणने 90 डिग्री कीधेलू छे। सपोज आ सिलिंडर छे अने आपणो आ प्रिजम छे, ए पेनिट्रेट थशे, तो बंने नी एक्सिस छे ए एकबीजाथी राइट एंगल छे। राइट एंगल मीन्स 90 डिग्री। तो ए पोजिशन ध्यानमां राखवानी, अने सिलिंडर छे एमांथी प्रिजम पसार करवानो छे। तो केवी रीतना दोरवानुं छे, लेट स्टार्ट विथ मी। सो डियर फ्रेंड्स, अपने डेटा प्रमाणे सौथी पहला एक एक्स वाय लाइन दौरवानी। ए एक्स वाय लाइन में एक वर्टिकल लाइन दौरी, एक्स वाय लाइन थी आपने जो डायमीटर आपेल छे 50 mm सिलिंडर नो डायमीटर छे, तो ए डायमीटर नो अहीं एक सर्कल दौरवानो छे 50 mm नो। तो एना माटे तमारे एक्स वाय लाइन थी ओछा में ओछू 40 mm नीचे एक पॉइंट लई एक सर्कल दौरवानुं छे 25 mm रेडियसनुं। आटलू थई जाए पछी आना प्रोजेक्शन लई लेवाना, एटले तमने एलिवेशन मळे। एलिवेशन मळे पछी तमारे अहींयानो साइड व्यू दौरवानो छे। आटलू पूरू थया पछी आपणे आगळ स्टेप करवानुं छे।
आपणे एक 45 डिग्री ए एक लाइन दोरी छे अने त्यांथी हवे अहींयाथी प्रोजेक्शन लेवाना अने पछी प्रोजेक्शन ऊपर लई जवाना आना प्रोजेक्शन आ रीतना लई लेवाना जेथी तमने साइड व्यू मळी जाय। આ તમારો સાઇડ વ્યૂ થઈ ગયો, એલિવેશન થયો અને પ્લાન થઈ ગયો આપણો સિલિન્ડરનો। હવે આની અંદર તમારે પ્રિઝમ બતાવવાનો છે, તો કેવી રીતના બતાવીશું પ્રિઝમ? આપણને ડેટામાં કીધું હતું કે પ્રિઝમની બંને બાજુ એ એચપી અને વીપી સાથે સેમ એંગલ બનાવે છે, તો આપણે એ માટે આ પ્રિઝમને આ રીતના બતાવવાનો છે કે જેમાં તમને 1, 2 અને 3 એમ 3 સાઈડ દેખાય। તો આ જે સિલિન્ડરની હાઈટ આપેલ છે 80 mm, એનું સેન્ટર લેવાનું તમારે। અહીંયા સેન્ટર આવી ગયું। હવે પ્રિઝમનો ક્રોસ સેક્શન બતાવવાનો છે, તો એના માટે તમારે એક પ્રિઝમની સાઈડ છે 25 mm, એ સાઈડનો બાજુમાં એક સ્ક્વેર દોરી દેવાનો પહેલાં। આવો 25 mm નો એક સ્ક્વેર દોરી દેવાનો અને આના બે ડાયગોનલ જોડી દેવાના, એક સેન્ટર લેવાનું, આ સેન્ટરથી કોર્નરના માપ લઈ લેવાનું તમારે પરિકરથી। તો આપણે સેન્ટરથી આ કોર્નરનું માપ લઈ લઈએ, તમારું આ સેન્ટર છે, એ સેન્ટરથી આ માપ ચારે બાજુ બતાવી દેવાના। આ ક્રોસ સેક્શન થઈ ગયો, હવે આના નામ આપી દઈએ આપણે। આના પ્રોજેક્શન આ બાજુ લેવાના, અહીંયાથી આ બાજુ પ્રોજેક્શન લેવાના, એટલે તમને અહીંયા પોઝિશન મળશે।
आ सेंटर थी तमने प्रिजम नी जे लेंथ आपी छे 60 mm तो सेंटर थी 30 आ बाजू अने सेंटर थी 30 आ बाजू ए प्रमाणे माप लई लेवाना। तो आनु प्रोजेक्शन तमारे ये नीचे लई लेवानू। હવે આ સ્ક્વેરના પ્રોજેક્શન આ બાજુ લઈ લેવાના। હવે આ પ્રિઝમ આમાંથી પસાર થાય છે તો સિલિન્ડરની અંદરનો ભાગ તમને ડોટેડ દેખાય। તે જ રીતના અહીંયા પણ અંદરનો ભાગ ડોટેડ દેખાશે। હવે આ જે સિલિન્ડર છે એ આપણે ડાર્ક કરી દઈએ થોડો। આ આપણું પ્રાઇમરી કામ થઈ ગયું, મેઇન સિલિન્ડર દોર્યો, એમાંથી પ્રિઝમ દોર્યો। હવે પ્લાન, એલિવેશન અને સાઇડ વ્યૂ। હવે આપણે જે લાસ્ટ ડેટા કીધું છે જે કર્વ ઓફ ઇન્ટરસેક્શન દોરવાના છે એ સમજાવું, તો એના માટે આપણે અહીંયા બીજા નંબરિંગ કરી દઈએ। અહીંયા હું 5" 6" અને 7" આવા 3 નામ આપી દઉં। તો આને તમારે અહીંયાથી પ્રોજેક્શન લેવાના, અહીંથી પ્રોજેક્શન લઈને આ બાજુ લાવવાના।
अँ थी आ बाजू प्रोजेक्शन लई लेवाना। હવે આ જે પ્રોજેક્શન લાઇન આ સર્કલમાં જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે ત્યાં નામ આપી દઈએ આપણે અને આપણે એ કહીએ અહીંયા બી સી ડી અહીંયા આવશે ઈ આ સર્કલ અને આ જે લાઇન આવે છે તે તો એક નંબરની લાઇન બીજા નંબરની ત્રીજા નંબરની ચોથા નંબરની પાંચમા નંબરની હવે આ એબીસીડી ઉપરથી અહીંયા પ્રોજેક્શન ઉપર લેવાના એનો ભાગ અહીંયા જ છે એટલે અહીંયા આવશે તમારે એક પોઈન્ટ બી એકદમ ક્લોઝ છે બહુ અલગ પડશે નહીં ત્યારબાદ સી ડી અને છેલ્લે ઈ હવે આ એ છે એ કયા નંબર પર છે વન અને થ્રી તો આ નંબર છે આપણો વન અને એ એટલે અહીં આવશે એ તો અહીંયા આપણે લખીએ એ ડેશ એવી રીતના બી તો એ કઈ લાઇન પર છે સેવન ડેશ તો અહીંયા જો તમે બી છે એ સેવન નંબરની લાઇન અહીંયા આવશે અહીંથી તો અહીં આવશે તમારે બી ડેશ એવી રીતના સી ડેશ સોરી સિક્સ આ લાઇન છે સિક્સ તો સી છે એ તમારી સિક્સ લાઇન એટલે નંબર સિક્સ અહીંથી અહીંયા આવે છે અને અહીંયાથી એટલે જે ચોરસ પૂરો કરે છે સમજો તમે આ સિક્સ છે અહીં આવશે તો આ ફરી સિક્સ અહીંયા સી થ્રુ અહીંયા આવે છે સેમ વે ફાઇવ ડેશ છે તો અહીં આવશે ડી ડેશ ડી ઉપર આ ફાઇવ નંબર અને ઈ છે એ તમારો અહીં આવશે ઈ છે તમારો ફોર ડેશથી ચાલુ થાય તો ફોર અહીંયા આવે છે ઈ અહીંયા આવે છે તો એ ડેશ બી ડેશ સી ડેશ ડી ડેશ અને ઈ ડેશ આ સેમ પોઈન્ટ આ બાજુ પણ તમારે જાતે લેવાના છે એના માટે શું કરવાનું તમારે સિમ્પલી અહીંયા એક સેન્ટર રાખવાનું પરિકરનું આજે એક્સિસ ઉપર પરિકર રાખી એ ડેશનું માપ લઈ અહીંયા આવશે તો આની ઉપર જ આવશે બી ડેશ છે એ તમારે અહીંયા લઈ લેવાનું એવી રીતના સી ડી અને છેલ્લે આવશે ઈ આ રીતના તમે આના પોઈન્ટ આ બાજુ પણ લઈ શકો અને નીચે પણ લઈ શકાય નીચે માટે શું કરવાનું તો આ જે સેન્ટર છે આ સેન્ટર છે એક્સિસ ત્યાંથી એક લાઇન આ છે બીજી લાઇન અહીંયા આવશે ત્રીજી લાઇન છે તમારી અને લાસ્ટ લાઇન છેલ્લી એટલે તમે આ જે પોઈન્ટ મળ્યા ત્યાંથી આવી રીતના હોરિઝોન્ટલ લાઇન દોરી દેવાની એમ ના કરવું હોય તો આ પાર્ટ અહીંયા ચારે બાજુ પાડવા પડે પછી અહીંયાથી જે રેડિયસ લીધી હતી એ પ્રમાણે આ બાજુ પણ ભાગ પડી દેવાના હું અહીંયા ડાયરેક્ટ કરી દઉં છું
હવે તમારે આ જે એ બી સી ડી ઈ એ મેચ કરવાનું આ રીતના તમારે એના નંબર આપી દીધા એક બાજુ. તો આ જે કર્વ થયો એ તમારો કર્વ ઓફ ઇન્ટરસેક્શન કહેવાય. હવે આપણે કોઈ જગ્યાએ ડાયમેન્શન બાકી હોય તો બધા ડાયમેન્શન આપી દઈએ. આ જો અહીંયા તમે વન હતું તો એ વન અહીંયા આવશે, ટુ છે તમારું તો એ ટુ અહીંયા આવશે, થ્રી આની સાથે જ આવશે, ફોર અહીંયા આવે છે, ફાઇવ પછી સિક્સ અને સેવન. આ રીતના નંબરિંગ કરી દીધા. હવે અહીંયા પણ નંબરિંગ કરી દેવાના. વન છે તો વન ડેશ, સેવન ડબલ ડેશ તો અહીંયા આવશે સેવન ડેશ. આ ટુ છે, આ ટુ ડેશ, થ્રી ડેશ, ફાઇવ ડેશ, સિક્સ ડેશ અને ફોર છે, ટુ અને ફોર તો ફોર ડેશ અહીંયા આવશે. હવે તમે જે ડાયમેન્શન છે, ધારો કે આપણે આ સર્કલ છે, અહીંયા તમે લખી શકો ફાઇવ ફિફ્ટી. આની હાઈટ છે આપણે 80 mm લીધી હતી. પ્રિઝમ છે એની સાઈડ આપણે અહીંયા બતાવી દઈએ. આની લેન્થ અહીંયા બતાવી દઈએ ટોપમાં. તો એક્સ વાય લાઇન થઈ ગઈ, સિલિન્ડરનો પ્લાન, એલિવેશન, સાઇડ વ્યૂ, એમાં આપણે પ્રિઝમ દોર્યો. પ્રિઝમ ઉપરથી આપણે પ્રોજેક્શન લઈ અહીંયા બતાવ્યું અને એલિવેશનમાં બતાવ્યું અને છેલ્લે પછી ઇન્ટરસેક્શન લાઇન બતાવી દીધી. આ પ્રમાણે આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવે છે. તમને કોઈ પ્રકારના પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો અથવા અમને બીજી કોઈ પણ રીતે જાણ કરી શકો. અમારો મોબાઈલ નંબર પણ અમે અંદર લખેલો જ છે, 9427405872. તમને આ ચેનલ ગમી હોય તો તમે લાઇક અને શેર કરજો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.